हूँ डॉक्टर मित्तल पटेल, हूँ मेडिकल ऑफिसर छु अत्यारे सापुतारा। आज आप 9 वाग्याना आसपास मालेगाँव खाते एक प्राइवेट बसनो अकस्मात थता एमांथी घणा एवा पेशंट जेम के अहीं सारवार माटे आव्या हता, 46 जेवा पेशंटोनी अमे आजे सारवार करी छे। अमारी डॉक्टरोनी टीम हाजर हती, 46 टोटल पेशंट अमे अत्यारे सामगान सीएससी पर आव्या हता, जेमांथी 23 पेशंटो अमे रिफर कर्या छे, जेमना 12 पेशंट आहवा सिविल में गया है और बाकीना सूरत मोकलिया है डायरेक्ट, जे जेमनी इजाओ गंभीर थी, अने बाकीना 21 पेशंट अत्यारे मारे सामगान सीएचसी में एडमिट है, जेमनी सारवार थई गई है प्राथमिक सारवार, अने बाकीना 2 पेशंटो जे जे मृत्यु पाम्या छे। मारू नाम कृति रांदेरिया है, हूँ सूरत थी आवी छु। અમે સાપુતારા પિકનિક માટે આવેલા હતા, અમારું શ્યામ ગરબા ગ્રુપ તરફથી અમે પિકનિકમાં આવેલા હતા, ને સવારે અમે 4 વાગ્યાની અહીંયા આવેલા હતા, 4 વાગ્યાની ત્યાંથી બસ ઉપડેલી હતી, ને અમે અહીંયા સાપુતારાથી હવે સુરત જવા માટે નીકળી રહેલા હતા। એ સમયે એવું થયું કે પાછળથી એકદમ જ વાસ આવવા માંડી ટાયર ભરવાની એકદમ, એટલે અમે હજુ તો કહેવા જઈએ એટલે તો બસે એનું બેલેન્સ હટાવી દીધું, ને પછી અમે ખાઈમાં પડી ગયા, 3-4 ગુલાટ મારી દીધી। એ તો સારું થયું કે અમે હજુ નીચે નહીં ગયા, નહીં તો બહુ મોટું થઈ જતે। આઈ થિંક સો 28-29-32 હશે જ। મદદ માટે તો અમારા જે સરો હતા જે અમારી બસમાં હતા તે જેમ તેમ કરીને નીકળ્યા, ને પછી અમારી જે બીજી 4-5 બસ હતી, 4 બસ હતી બીજી, તે બધી બસોના જે સરો હતા જે બધા બધી બસોમાં 2-2-3-3 સર મૂકેલા જ હતા, એ બધા સરો આવ્યા, ને પછી ધીમે ધીમે જેમ જેમ રેસ્ક્યુ થયું તેમ તેમ બીજા પબ્લિકો બધું આવવા માંડ્યું। રાત્રે 8-8:30 વચ્ચે એક નિકુંજ ટ્રાવેલની બસ જે છે એ માલેગામ સાપુતારાથી નીચે આવતા માલેગામ પાસે એક ગેસ્ટ હાઉસ છે ત્યાં એક સ્લોપની અંદર, એની ડ્રાઈવરના કહેવા મુજબ બ્રેક ફેલ થઈ જવાથી એની બસ પલટી ખાઈને નીચે ખાઈમાં પડી ગઈ હતી। લગભગ 50-52 જેટલા પેસેન્જર્સ અમે બેઠા હતા, એ તમામ પેસેન્જર્સ અત્યારે બધા સારવાર હેઠળ છે, તમામે તમામ તાત્કાલિક 1/2 કલાકની અંદર જ પોલીસ અને ગામના સ્થાનિક આગેવાનો અને બીજા કેટલાક જે સામાજિક કાર્યકરો પણ બધા આવી ગયા હતા, અને તમામે તમામને અત્યારે બધા અંડર ટ્રીટમેન્ટ છે। હાલમાં અત્યારે જે પોઝિશન છે એમાં 21 જણા છે એ અત્યારે સામગાન સીએસસી ખાતે સારવાર હેઠળ છે, જે લોકોની સ્થિતિ સ્થિર છે અને એ લોકો બહુ ગંભીર ઈજા નથી એ લોકોને। આહવા ખાતે અમે લોકો રિફર કર્યા છે કુલ 15 જણાને, એમાંથી સુરત જે છે થોડાક વધારે પડતા ઈજા પામેલા છે, એમને 8 જણાને એ લોકો સુરત રિફર કર્યા છે, તો ટોટલ અત્યારે અમારી પાસે 46નો આંકડો છે। બાકીના જે 4-5 જણા છે તે લોકોને ઓછી ઈજાઓ થઈ નથી એટલે એ લોકો સારવાર હેઠળ નથી। 2 વ્યક્તિ જે છે એમાં સોનલબેન દાવડા અને કુંદનબેન સાપરિયા, આ 2નું મૃત્યુ થયું છે એવું એમની સાથે આવેલા લોકો ઓળખી બતાવે છે, એ કન્ફર્મ નથી અત્યારે, છતાં તમે નામ માગો છો એટલે અમે લોકો જણાવીએ છીએ કે જે ગ્રુપના બસમાં બેઠેલા હતા એ લોકોએ ઓળખી બતાવ્યા છે, એમના રિલેટિવ્સ હજુ આવે છે એટલે લોકો વાસ્તવિક રીતે ઓળખી નાખશે, ઓળખશે પછી અમે લોકો કન્ફર્મ કહી શકીશું। બસના ચાલક ઇન્જર પામેલો છે ને અત્યારે એને સામગાહનથી આહવા ખાતે રિફર કરવામાં આવ્યા છે, એનું નામ છે સુશીલ ગોવિંદભાઈ સાવલિયા, રહેવાસી સુરતના છે। ડ્રાઈવરને જરા પ્રાથમિક રીતે પૂછપરછ કરી છે, એણે કીધું કે મારી બસની બ્રેક ફેલ થઈ ગઈ હતી એટલે બસ સ્લીપ થઈ ગઈ છે, બ્રેક લાગી નહીં શકે નહીં અને રેલિંગ કૂદીને પછી નીચે ખાઈમાં પડી ગઈ છે।